આસેથી ભરપૂર એવું મનોરંજક નાટક હેલો જિંદગી પ્રસ્તુત કરવા માટે નાટકમાં અભિનય કરનાર ટીમના કલાકારો અમદાવાદના મહેમાન બન્યા હતા અને આ નાટકને ટેલિવિઝનની પ્રસિદ્ધ અભિનેત્રી સ્મિતા બંસલ દ્વારા લખવામાં આવ્યું છે અને ફિલ્મ ટેલિવિઝન અને થિયેટરના જાણીતા નિર્દેશક રમણ કુમાર દ્વારા નિર્દેશિત કરવામાં આવ્યું છે. ફિલ્મ અને ટેલિવિઝનની દુનિયાથી 5 પ્રખર અભિનેત્રીઓ મિનિષા લાંબા, ક્રિસ્ટર મર્ચન્ટ, ડેલના ઝીરાની, ગુડ્ડી મારુતિ અને ચિત્રાશી રાવતવાળી આ શક્તિશાળી કાસ્ટથી સજેલ પ્રસ્તુતિ હેલો જિંદગી અમદાવાદમાં પ્રથમવાર 10 માર્ચ 2019 રોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં રાત્રે 9 કલાકે પ્રસ્તુતિ કરી પોતાના દર્શકોનું દિલ જીતવા માટે સજ્જ બન્યું છે. ખૂબ જ કુશળતાથી રચવામાં આવેલ થિયેટ્રિકલ ડ્રામા વિભિન્ન પૃષ્ઠભૂમિઓ અને વિશેષતાઓવાળી 5 મહિલાઓની આસપાસ ફરે છે, જે મુંબઈમાં એક પોશ ફ્લેટમાં એક સાથે રહે છે. પોતાના સંમોહનમાં સંપૂર્ણ રીતે બાંધી દેનાર એક શાનદાર ડ્રામા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આ દમદાર તેજ તરાર મહિલાઓ તમને સાજીશ, કોમેડી, અસમંજસ અને ભાવનાઓના અપડાઉનવાળા એક અવિસ્મરણીય સફર પર લઈ જવા માટે તૈયાર બન્યા છે. આ નાટકના નિર્દેશક શ્રી રમણ કુમાર દ્વારા ઉપરવાળાએ જિંદગીને ખૂબ જ સુંદર બનાવી છે, પરંતુ આપણે જ ખુદ પોતાના માટે સમસ્યા ઊભી કરી લઈએ છીએ. આનાથી કષ્ટ અને સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. જિંદગીમાં કોઈ શોર્ટકટ હોતા નથી. તમારી જિંદગી એટલી સરળ હશે તેટલી જ વધારે ખુશીઓથી ભરેલ હશે તે દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. નિર્માણ ગુણવત્તા, બેજોડ પ્રભાવશાળી પટકથા અને પ્રતિભા સંપન્ન અભિનેત્રીઓ દ્વારા શાનદાર અભિનયનું પ્રદર્શન દર્શકોને અંતિમ ક્ષણ સુધી તેમની સીટ પર બેસી રાખવા માટે પર્યાપ્ત છે. હેલો જિંદગીમાં થિયેટરની પ્રખરતા અને સર્વોત્તમ સ્તર પર જોવા મળશે, જ્યાં ઉર્જાથી ભરપૂર આ પ્રખર મહિલાઓ અને વાસ્તવિક જીવનમાંથી ઉઠાવવામાં આવેલ વાર્તાઓ સંપૂર્ણ પ્રસ્તુતિ દરમિયાન તમને મંત્રમુગ્ધ કરી રાખશે તે અમારું વચન છે. जाती है लेकिन एक बहुत ही लाइट हार्टेड मैनर. मैं एक बहू का किरदार दिखाती हूँ जो बबूला की बहू है और इनका सिचुएशन बहुत यूनिक है क्योंकि ये वो घर है जहाँ माँ अपनी बेटी को घर से निकालती है, उसने अपने बहू को घर में रखा है अपने साथ. ये इनकी जो जोड़ी है, आचार्य गुरु की जोड़ी है, जो चाहते हैं डबल करते रहते हैं, मस्ती करते रहते हैं, बहुत बहुत मजाकी सिचुएशन में ये पड़ती है. दर्शकों को संदेशा ये है कि जिंदगी में जो भी होए, आपको तो जिंदगी में चुनौती तो होने ही वाली है, बदलाव होने वाले हैं, लेकिन अगर आप कोशिश करते हैं, अगर फिजिकल होता है तो हमेशा जैसे बोलते हैं ना कि ग्लास हाफ फुल, ग्लास होता है पानी आप उसको आधा कम लेते हो या आधा भरा पानी. अगर आप जिंदगी आधा भरा ग्लास का पानी की तरह बहुत अच्छा रहा एंड मैं तो बहुत खुश हूँ कि मैंने ये प्ले लिया. मैं तो जिंदगी भर एक अफसोस रह जाता कि मैंने थिएटर कभी किया नहीं, बिकॉज आई हैड दिस मेंटल ब्लॉक कि मैं नहीं कर पाऊंगी, एक डर था मुझे. बट अभी मैं बहुत खुश हूँ कि मैंने ये किया, इतने पॉजिटिव रिव्यूज आए हैं एंड जिसका मुझे एक्सपेक्टेशन नहीं था. एंड मैंने बस बड़ा वेरी वेरी हैप्पी कि मैंने राकेश बेदी जी की बात सुनी, रमन जी की बात सुनी. रमन जी ने मैं बहुत पोस्ट किया और फिर इतने प्यारे लोग हैं, गन्ना वेंकटेश्वर मिनिशा एंड एवरीबॉडी. माय नेम इज टू चिंटू चिंटू बोलने वाली थी, नाम गलत है मेरा, प्रॉब्लम ये हो रहा है मैं सबका नाम बहुत परेशान कर रही हूं, परेशान कर रही है चिंटू. वेरी हार्ड. सबसे ज्यादा कौन परेशान कर, सबसे ज्यादा परेशान कौन कर, सबसे ज्यादा है कि हाई मेंटेनेंस की रहते हैं वो तो वीडियो बनाती रहती है. ये हमारी
मैं हूँ जलना जिरानी जो बकुला का किरदार निभा रही हूँ, बकुला से सिसोदिया में, गुजराती अहमदाबाद की टॉप बिजनेस वुमन का कैरेक्टर प्ले कर रही हूँ। ये है हमारी गुटी मारुति जी जो पहली बार स्टेज कर रही है एंड बहुत अच्छा रोल है उनका, बहुत अच्छा काम किया इन्होंने। ये है हमारी विजया जी का कैरेक्टर, बिंगौली है, सचनी सवरती है, बहुत खूबसूरत लगती है स्टेज पे। ये हमारी हीरोइन जो है वो मिनीषा लांबा, आपने इन्हें फिल्मों में तो बहुत देखा होगा, बहुत खूबसूरत है, स्टेज पे भी एकदम खूबसूरत लगती है। और ये मेरी बहू पम्मी का रोल प्ले कर रही है। हमारी ये है चित्राशी रावत, इनको भी आपने फिल्मों में देखा, एंड ये शिवानी का रोल प्ले कर रही है। एंड बहुत बहुत स्ट्रिक्ट है, बहुत धमाकेदार एंट्री है उनकी। आप अगर मैं कुछ ज़्यादा बोलूँगी तो बहुत रिवील कर दूँगी इनके कैरेक्टर के बारे में, तो आप लोग देखें। और ये हमारी खूबसूरती कीश्वर मर्चेंट जो शीना का रोल प्ले कर रही है हमारे प्ले में, इनके इनकी कहानी तो मैं बोलना ही नहीं चाहती, क्योंकि अगर लोगों को स्टोरी का मज़ा लेना है, हमारे प्ले का मज़ा लेना है, तो इनका कैरेक्टर जब आएगा तभी। आई थिंक ईश्वर ने, मैं ये एक चीज़ बोलना चाहूँगी, बहुत सारे सीरियल्स किए हैं, फिल्में भी की हैं, लेकिन इस प्ले में जो इन्होंने काम किया है, आई थिंक इतने साल में ऐसा काम नहीं किया है ईश्वर ने। तो प्लीज़ ये सब इसलिए क्योंकि डेल्ही हमारे साथ। कैमरामैन दर्शन साथे संजीव कुमार राजपूत, एनएस गुजरात न्यूज, अहमदाबाद। कांकरेज तालुकाना थरामां नवनिर्मित जलाराम मंदिरे त्रिदिवसीय प्राण प्रतिष्ठा महोत्सवना बीजा दिवसे भव्य शोभायात्रा निकाळी हती। हजारोनी संख्यामां भाविक भक्तोनो घोड़ापूर उमटी पड्यो हतो। कांकरेज तालुकाना व्यापारी मथक थरानगरमां थरा शिहोरी हाईवे पर दर्शन होटलनी सामे भव्याती भव्य नवनिर्मित जलाराम मंदिरे संत श्री पूज्य जलाराम बापा, भगवान श्री रामचंद्रजी परिवार, दरियालाल दादा, हनुमानजी महाराज, नागदेवता वगैरेनी प्रतिमाओनो त्रिदिवसीय प्राण प्रतिष्ठा महोत्सव गई 7/3/2019 થી 9/3/2019 દરમિયાન યોજાઈ રહ્યો। ત્યારે પ્રથમ દિવસે પ્રાણ પ્રતિષ્ઠામાં યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી અને રાત્રિ ભજન સત્સંગ રાખવામાં આવ્યા હતા। બીજા પાવનકારી દિવસે વહેલી સવારે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા ગોકુળનગરથી નીકળી હતી। આ શોભાયાત્રામાં સંતો મહંતોએ હાજરી આપી હતી। આ શોભાયાત્રામાં 1 ગજરાજ, 11 ઘોડા, 11 ઘોડા ગાડી, 21 બગી, 7 રાસમંડળીઓ, 1 બેન્ડવાજા, શરણાઈઓ અને 1 DJના તાલે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા ગોકુલિયા ગોગા મહારાજ મંદિર ગોકુલનગરથી ટ્રેક્ટરમાં પ્રતિમાઓ સાથે તાણા રોડ સ્થિત બહુચર માતાજી મંદિર, માર્કેટ યાર્ડ ઘરનારું, ટોટાણા ઘરનાળું, દિયોદર 3 રસ્તા થઈ વાળીનાથ મંદિર રોડ થઈ મેઇન બજાર સર્વિસ રોડ, પોલીસ સ્ટેશન હાઈવે રોડ થઈ નિજ મંદિર પરત ફરી હતી। આ શોભાયાત્રામાં વિવિધ મંડળીઓએ આકર્ષણ જમાવ્યું હતું। આ શોભાયાત્રામાં રઘુવંશી લોહાણા સમાજ તેમજ દરેક સમાજના લોકો હજારોની સંખ્યામાં જોડાયા હતા। આ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે થરા શિહોરી પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો। શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી। ત્યારબાદ સાંજે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું। ત્યારબાદ રાત્રે લોક સાહિત્યનો સાંઈરામ દવેનો લોક ડાયરો યોજાયો, જેમાં નોટોનો વરસાદ કરવામાં આવ્યો, જેમાં આખો દિવસ ભરચક કાર્યક્રમથી સભર બની રહ્યો હતો। આ 3 દિવસ ચાલતો ભવ્ય જલારામ બાપાનો નિર્માણમાં થરા તેમજ આજુબાજુના ગામના ભાવિ ભક્તોએ ભોજન પ્રસાદ 3 દિવસ લીધો હતો અને જલારામ બાપાના દર્શન કરીને પાવન થયા હતા। ત્યારે છેલ્લા દિવસે પણ ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી હતી। ચેહરસિંહ વાઘેલા સાથે એનએસ ગુજરાત ન્યૂઝ, કાંકરેજ। તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના રણછોડપુરા ખાતે આવેલા રણછોડપુરા પ્રાથમિક શાળાની શિક્ષિકાની બદલીને લઈને છેલ્લા 15 દિવસથી રણછોડપુરા પ્રાથમિક શાળા વિદ્યાર્થી વિહોણી બની છે। જવાબદાર તંત્ર હાલ તો ઘોર નિદ્રામાં હોય તેવું જણાય આવે છે। તો ગ્રામજનો દ્વારા 11મી તારીખથી ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલનની ચીમકી આપી હતી। પ્રાંતિજના રણછોડપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા 15 દિવસથી ગ્રામજનો દ્વારા શાળાની શિક્ષિકાની બદલીને લઈને તાળાબંધી અને બાદમાં વાલીઓ તથા ગ્રામજનો દ્વારા બાળકોને શાળામાં મોકલતા નથી, તો છેલ્લા 15 દિવસથી શાળાના વિદ્યાર્થીઓ શાળાએ ન જતા તેઓનો અભ્યાસ સાથે તેઓના ભાવિ પર પણ મોટી અસર પડી છે। તો બીજી બાજુ પરીક્ષા સિરે ચડીને આવી છે,
ત્યારે બાળકો શાળાની જગ્યાએ છેલ્લા 15 દિવસથી ઘર કે ફળિયામાં રમતા જોવા મળે છે. તો તેની જવાબદારી કોની છે તે શિક્ષક વિભાગ પણ છેલ્લા 15 દિવસથી ઘોર નિંદ્રામાં હોય તેવું હાલ તો જણાઈ રહ્યું છે. તો સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર પણ જિલ્લાના બાળકો છેલ્લા 15 દિવસથી શાળા સમયે ન આવતા ઘરે બેસી રહેવાની આટલી મોટી ઘટના છતાં ઊંઘતું ઝડપાયું છે. તો બીજી બાજુ ગ્રામજનો વાલીઓ દ્વારા શિક્ષિકાની બદલીને લઈને આગામી 11મી તારીખ સુધી ઉપવાસ આંદોલન પર જવાની ચીમકી આપી છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા શિક્ષણ વિભાગ ફાળે જાગશે કે કેમ તે તો હવે જોવું જ રહ્યું. પૂરા પ્રાથમિક શાળાના બદલીના કેસમાં 15 દિવસથી અમારા બાળકો ઘેર બેઠેલા છે, તે કોઈ તંત્ર સાંભળતું નથી. એટલા માટે અમારા ગામના વડીલો તેમજ વાલીઓને અમરનાથ ઉપવાસ સોમવારથી ઉતરવાની છીએ. એ તંત્ર હજુ સુધી અમારા ત્યાં કોઈ આવ્યું નથી. ગાંધીજીના માર્ગે અમે જઈ રહ્યા છીએ, આંદોલન કરી દઈશું અમે. 15 દિવસ થઈ ગયા છે અત્યાર સુધી આ ન કોઈ પગલાં લેવાય નથી. અમે જે નબળા શિક્ષણને લઈને પ્રશ્ન ઊભો કરે તો બરાબર એના અનુસંધાનમાં કોઈ હજુ સુધી કોઈ પગલાં લેવાય નથી. એના લીધે અમારા બાળકોનું શિક્ષણ બગડે છે, ઘરે બેસી રહ્યા છે અને તંત્ર કોઈ આના વિશે પગલાં લેતા નથી. એટલે અમે સોમવારથી ઉપવાસ ઉપર ઉતરવાના છીએ. ગાંધીજીને જે માર્ગ અપનાવે છે એ માર્ગે અમે ચાલવાના છીએ અને જો હજુ સુધી આ પગલાં હજી નહીં લેવાય તો અમે ઉપવાસ ઉપર 100% સોમવારથી ઉતરવાના છીએ. જીલ રાવલ સાથે NS ગુજરાત ન્યૂઝ પ્રાંતિજ. સાબરકાંઠા જિલ્લા પ્રાંતિજ ખાતે આવેલ VS રાવલ પબ્લિક સ્કૂલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના ભૂલકાઓ બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આવનાર મહેમાનો વાલીઓના દિલ જીતી લીધા હતા. પ્રાંતિજ રેલવે સ્ટેશન ઉપર આવેલ VS રાવલ પબ્લિક સ્કૂલ ખાતે 1 દિવસીય ઉડાન સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વામિનારાયણ મંદિરના મહંત ગોપાલદાસજી સ્વામી, પ્રાંતિજ પોલીસ ઇન્સ્પેક્ટર બ્રહ્મભટ્ટ, VS રાવલ પબ્લિક સ્કૂલના શ્રી ભાસ્કરભાઈ રાવલ, સંકેતભાઈ રાવલ, ગીતાબેન રાવલ, ડાયરેક્ટર કપિલભાઈ ત્રિવેદી, પ્રિન્સિપાલ મનીષા ચિતલે, પ્રોગ્રામ ઇન્ચાર્જ મયંકભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરી સાંસ્કૃતિક કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. તો 1 દિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકો દ્વારા DJ વાલે બાબુ, ડાન્સ, જય જય ગરવી ગુજરાત, ડ્રામા, માંગલિક પેઢ, સોંગ, કરાટે, મુન્નાભાઈ સર્કિટ, દેશભક્તિ અભિનય સહિત કાર્યક્રમોમાં ભાગ લઈને બહારથી આવતા મહેમાનો તથા પ્રેક્ષકો વાલીઓના દિલ જીતી લીધા હતા. તો શાળાના શિક્ષકોની મહેનત તથા બાળકોની અંદર રહેલી કલા અને કલાકારોએ રંગ જમાવ્યો હતો. જ્યારે આ કાર્યક્રમનું સફળ સંચાલન અનાઉન્સમેન્ટ હિતામેન તથા છાયાબેન દ્વારા કરવામાં આવ્યું, તો શાળા પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો આવેલા મહેમાનો અને વાલીઓ પ્રેક્ષકો દ્વારા બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જીલ રાવલ સાથે NS ગુજરાત ન્યૂઝ પ્રાંતિજ. વિકાસ કાર્યોને ગ્રહણ, ટ્રાફિક નિવારણ સમસ્યા માટે પુલ નિર્માણ આયોજનમાં રાજકોટ ખાતે ધમધમતા એવા હોસ્પિટલ ચોકમાં ફ્લાયઓવર બ્રિજનું કામ આકાર પામી રહ્યું છે. પુલમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્માણધીન અને સત્યાગ્રહ માટે જાણીતા હોસ્પિટલ ચોકમાં બાબા સાહેબની પ્રતિમા દબાતા હજારો દલિત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. આ બાબતે આંદોલનકારી સિદ્ધાર્થ પરમાર, દેવદાન મુછડિયા, નરેન્દ્ર રાઠોડ, ભરત સોલંકી, મુન્નાભાઈ બાવરિયા, કોળી સમાજના આગેવાન તેમજ રવજીભાઈ પરમાર જેવા આંદોલનકારીઓએ સરકાર સમક્ષ કમર ઘસી છે. આ બ્રિજની ડિઝાઇન એવી રીતે બનાવવામાં આવી છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઢંકાઈ જાય છે. બાબા સાહેબની પ્રતિમાની અસ્મિતા ન જળવાય અને ભવિષ્યમાં ત્યાં કોઈ આંદોલન ન થઈ શકે તેવી સાંકડી જગ્યા કરી બ્રિજ બનાવી રહ્યા છે એવું આંદોલનકારી સિદ્ધાર્થ પરમાર તેમજ સર્વ આગેવાનોનું માનવું છે. દલિત સમાજના આગેવાનોનું કહેવું છે કે આવો અન્યાય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે કરતા ભીમ સમાજના સર્વ પ્રેમીઓની લાગણીને ઠેસ ના પહોંચાડે તેવી સરકારને અપીલ કરી હતી. આ બાબતે રાજકોટ શહેર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગેવાનો આ બ્રિજ બનતા ટ્રાફિક સમસ્યા જટિલ બનશે, સરળ નહીં બને તેવું બ્રિજનું નિર્માણ કરતા એવી ડિઝાઇનનો બ્રિજ બનાવવા સરકારને નમ્ર અપીલ કરી છે.
એમની સોલેજથી હું એડવોકેટ છું વ્યવસાય અને ભારતીય વોલેન્ટિયર ફોર્સ તો ગુજરાત એકમ હું સંભાળું છું. આજે રાજકોટનું આંદોલનનું જે જગ્યા છે, જે સ્થળ છે, એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અને ત્યાં બ્રિજ બનાવી અને આંદોલનની એક જગ્યા અને બાબા સાહેબની અસ્મિતાને ખંડિત કરવાનું, બાબા સાહેબ આંબેડકરની અસ્મિતાને કેસ પહોંચાડવાનું જે આ બ્રિજ દ્વારા નગરપાલિકા કરી રહી છે એના વિરોધમાં અમે ડૉક્ટર બી આર આંબેડકર અસ્મિતા મંચને ટેકો જાહેર કરીએ છીએ અને ગુજરાતના અમારા જેટલા પણ સેન્ટરો આવેલા છે ભારતીય વોલેન્ટિયર ફોર્સના એના તમામ કાર્યકરો જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે આ બ્રિજનો વિરોધ કરતા મુખ્યમંત્રીને પત્રો લખશે અને પોતાનો વિરોધ નોંધાવશે. આ બ્રિજ છે ને ભ્રષ્ટાચારનો પુલ બનતો હોય એવું મને લાગે છે. અમે 4-5 વખત આ બ્રિજ બાબતે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર, રાજકોટ કલેક્ટર શ્રી તથા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પણ અમે લેખિત મૌખિક અવારનવાર રજૂઆત કરી પણ એનું પરિણામ કોઈ ના આવ્યું. અને અમે અમારે ના છૂટી અમારી સમાજ આખી દલિત સમાજને ભેગી કરી અને આવનારા દિવસોમાં મહા આંદોલન કરવા માટે હું આ સરકારને ચેતવણી આપું છું. બહુજન ક્રાંતિ મોરચાનો એક સિનિયર કાર્યકર્તા છું રાજકોટ થી અને ભાઈ શ્રી ઇન્દ્રજીતભાઈ પરમાર જે બી આર આંબેડકર અસ્મિતા મંચ દ્વારા જે બાબા સાહેબની ગરિમાને બચાવવાનું કામ કરી રહ્યા છે એને અમારા રાષ્ટ્રીય મૂલ્ય સંઘ તરફથી સંપૂર્ણ ટેકો છે. આ ખરેખર પ્રજાહિતનો કોઈ કાર્યક્રમ નથી, પણ જે આંદોલનકારીઓ છે એ આંદોલનકારીઓનું એ એક જુસ્સો તોડવા માટેનું એક આ ષડયંત્ર છે, એનો હું સંપૂર્ણ વિરોધ કરું છું. અને ઇન્દ્રજીતભાઈ પરમાર અમારા કેમેરામેન ઇબ્રાહીમ ખોખર સાથે જાવિદ ગુર્જર, NS ગુજરાત ન્યૂઝ, રાજકોટ. તો હાલના બુલેટિનમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો NS ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.